કોઠાવાળી બાવનગઢના નેજાવાળી સાંભળતી હોય ને હે મારા નહીં જો મસોના મહેમાન થયા હોય અને આયા કદાચ ભૂવા હોય તો ભલે ને ભૂવા ન હોય તો ભલે ભલામણા હે એ દુનિયામાં કદાચ તમારો દેહ તમારો વિશ્વાસ દુબળો પડે તમારા ભાઈ દુબળા પડે તમારી દેવરેલી દુબળી નથી ભાઈ હો હે અને કદાચ મને જો કદાચ લીલાગરા નેસે આજ મને જાયમાની મસોને હારા ભાવથી મારી વસ્તી બેઠી હોય બેટા જો કદાચ મારી વસ્તીમાં કે કલેશ આવવા દઉં કાળો ડાઘ પડવા દઉં તે મને કાળો ડાઘ પડી જાય જો હા અને ભલામણા જો વરતો લાવો અને હયું જાયલું રે ને એ નદી તમારા વડવા વાહે કોક દેવી ઉમરી ગયો આવી જો કદાચ મારા મસોના આંગણે કોઈની મેલડી હોય કોઈની ખોડિયાર હોય કોઈની ચાવડ હોય હે તમારા વડવા વાહે દેવી વહી નો ગઈ હોય ને તો એની દેવી આવે બાકી જો કદાચ રાકાની માતા નથી બાપ આવી બાપ આવી જેના વડવા એ ભજી હોય જેના બાપ રાધાયા અઠારી બાવન કર્યો હોય વરિરાજ લાલા બાવડા પેલી હોય જા મારા પેડલિયા કરોડા કપોળે મરી નાખ કોઈ દીકરી પાણીયારે દીવો કરે અને મારી મસો કે જો પાણીયારે નો સાંભળી જાવ મેલડી તો જગતમાં હું દીકરીના કાપડાની દેવી નો આવી બેટા મારા મસોના આંગણે જાણતો ધૂણે પણ જો અણહમજુ 8 વર્ષના દીકરા નો લઈ આવું ને તો મને કોઠે કારો ડાક બે બાપો મારી મોમાયા મારી થકાવારી કહું તો ભલે ટીમાવારી કહું તો ભલે આકાશી કહું તો ભલે મારી ખડકવારી કહું તો ભલે એ મારી આ જાબડાની મેલડી કહું તો ભલે એ દુનિયામાં મારી રાજ્યની નાગણી કહું તો ભલે એ કોઈ દીકરી હોશિયારું આહુડું કરે અને તી પેલા નો ભોગી જાવ ને તો તમારા વડવાનું મેલડી ધર્મ નો હોય બાપો જેની માથે મારા આમ જો દુનિયામાં મને એક આશી મળી ગઈ જાયમાની મસો આ કોઠાવાળી હે મારા કિસ્મતનો લેખ બદલી નાખ્યો છે ભાઈ એ જગતમાં ગાંડા માગેલું તો જગત દે પણ મારા કુલદીપિયા એ મારા ખૈડિયા મને નાગણીને ટકોરો કરો બેટા અને જો કદાચ આવું ધૂપેલું લઈને ઉભા હોય જો કદાચ મારી જાયમાનો ફોટો રેઢો નો છીરી જાઉં ને તો તું જાયમા વાહે મસો મરી ગયો મારી કોટવારી મેલડી મારે રણવીરભાઈ ભરવાડ જુનાગઢ થી 500 રૂપિયા મસોનું માન બતાવજો મારા વાલા મુકા મારી હગાયા મુકા તું બેઠા મેલડી એ તમારું લુગડું રહ્યું ને સોઈ શેટું રહે ને એ દુનિયામાં તમારા ભાઈ નો સાંભળે તમારા માવતર નો સાંભળે પણ કોક દીક મારી જાયમાની મસો
કે કોક દીક તમારા વડવાની મેલડીને યાદ કરજો કે મારી જોજે હો જોજે જોજે મારી આંખે દા બોલતી નહીં મારા બાપની દેવી ઓહો મારા બાપની દેવી ઓહો રી બાવડા ઝાલા અને જો દુઃખમાં જો ભેગી નો રખડું ને તો મને મસો મને મેલડીના કાળો ડાઘ બેહે જો સુકામ ઓછિયાળા બનો હુડું પડવા દેવું નહીં સુકામ નબળા બનો મરી વસતી આ હુડું પડવા દઉં બડા ખાધેલા કોરિયા મને નાગની ને રામ થઈ જાય મારી નાચ રામ થઈ જાય આય મારું કાય નથી તારું મેલડી નું દીધેલું આ માથું ઝૂકે તો સીધ મેલડી સિવાય ઝૂકે નહીં ગાંડા એ કોઈને બંદૂકના પાવર સામગ્રીના પાવર હોય ને એ ઈ તો કદાચ ઘોડો પાડે ને ફૂટી જાય પણ રાજા મેરડીનો સારો કરે અને વગર બંદૂકે ઘરે ભડાકા નો કરું ને તો કાંડા તમારા વડવાની દેવી મેલડી નો હોય જોજો આ મારી ખરેખરી લાગણી હા જોજો તો આરાધને બાબુ આ મારી નાયડીની મેલડી બાપ આયા નહીં પણ મારી દીકરી મને હારિયા વેલમાલ મને મેલડીને પાણીએ દીવો કર્યો હોય ને બેટા હે તારા ભાઈ નો પોગે તારા હગા નો પોગે તારા વાલા નો પોગે પણ જો મારી દીકરી મને યાદ કરે અને એક દી જો એનો મા બાપ થઈને ઉભી નો રહી જાવ ને એ તેથી ગાંડા તારી મેલડી ગામતરું ભરી ગયો મારા પુનિયા મામાને યાદ કરવાની છેલ્લી ઘડી ભાઈ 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 હજી તો આ એક કહેવતમાં કીધું પહેલો પલ છે ને હજી બીજો પલ તો બાકી છે ભાઈ કારણ કે આના આશરે છે ભાઈ અને તેથી મારા પુનિયા મામાને યાદ કરતા હોય પણ કેવા છેલ્લી ઘડી બધા ડાકના તાલે તાલી પાડવાની છે ભાઈ હા અને જે કોઈને શરમ લાગી મને દઈ દીજો મસોની દયાથી પહેલો મહિનો તો ઠીક પણ બીજો મહિનો બુક થઈ ગયો છે ભાઈ હા એનું દીધેલું દુનિયામાં માણા હું દે ભાઈ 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 અને ત્યારે ડાકના તાલે ભાઈ ભાઈ ઇમોશન ત્યારે એ પુનિયા રે મામા મારા પુનિયા રે મામા એ ખંભાથી હાથ અધર કરીને તાલી પાડો એ શરમ લાગે મને દઈ દેજો ગાડા બાકી મારો મામલિયો કે જો કદાચ હોશિયારા બનવા દઉં ને તો એ મોરબીનો ધણી નો કહેવાય સમીરભાઈ કમારા, ભાઈ કમારા, હા કમારા.